તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સાંજ માટે ખાવાની મજા પડે એવો કાઠિયાવાડી કોમ્બો બનાવીશું। તો આપણે નવી રીતે વણીને બાજરીના રોટલા, ચટપટા ટેસ્ટી એવા વઘારેલા મરચાં અને કાજુ ગાંઠિયાનું શાક બનાવીશું। એકદમ ટેસ્ટી એવી આ રેસીપી તમને બહુ જ ભાવશે। જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો પહેલાં અહીંયા મેં 5 બહુ તીખા પણ નહીં, મોળા પણ નહીં એવા મરચાં લીધા છે। એના હું રિંગ કરી તૈયાર કરી લઈશ। તો પહેલાં આપણે શાક માટે કાજુને થોડા સાતળી લઈશું। અહીંયા કાજુ તમારે સાતળ્યા વગર પલાળીને લેવા હોય તો પણ આ શાકમાં ચાલે। તો આપણે 1 થી 2 ટીસ્પૂન જેટલું ઘી કે તેલ ગરમ કરી અને 1 કપ કાજુના ટુકડા ઉમેરી હલકા સતળાઈ જાય તો હલકો એનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી કાજુને ક્રિસ્પી કરી લઈશું। તો લગભગ 2 થી 3 મિનિટમાં સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કાજુને સાતળી લેવાના છે આ રીતે તેલમાં, એટલે થોડા ક્રિસ્પી એવા થઈ જશે। તો કાજુ સતળાઈ ગયા છે અને બાઉલમાં મેં કાઢી લીધા છે। હવે એ જ પેનમાં 1 ટીસ્પૂન જેટલું તેલ હલકું ગરમ કરીશું અને એમાં 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ હલકું સતળાવા દઈશું। થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ સાઈડ રાખીશું અને એમાં 5 જે મેં લીલા મરચાં લીધા, બહુ મોળા પણ નથી બહુ તીખા પણ નથી એવા મરચાં છે, મરચાં ઉમેરી હલકા આપણે એને 1 મિનિટ જેવા સાતળીશું। તો આ રીતે પહેલાં 1 મિનિટ જેવા આપણે એને સાતળી લેવાના, પછી આપણે મીઠું ઉમેરી દઈશું। તો અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લગભગ 3 મિનિટ જેવું બીજું આપણે એને સાતળવા દઈશું। મીઠું ઉમેરવાથી તરત જ મરચાં સોફ્ટ થઈ જશે। તો ઢાંકી અને 3 મિનિટ જેવા મેં એને સાતળ્યા। 3 મિનિટ પછી મરચાંની સ્કીન છે એ સોફ્ટ થવા લાગી અને મરચાં સારી રીતે થઈ ગયા છે। હવે 1 ટીસ્પૂન ધાણા જીરું અને થોડા ટીપા લીંબુના રસના ઉમેરી મિક્સ કરી દઈશું અને એકદમ ટેસ્ટી એવા ચટપટા આપણા મરચાં તૈયાર છે। જો બહુ તીખા હોય તો ચપટી જેટલો ગોળ ઉમેરવાનો ઓપ્શનલ છે અને આપણા મરચાં આ રીતે મિક્સ કરી દેવાના તૈયાર છે। એને પણ સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને હવે આપણે કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। હું વધારે તેલ નથી વાપરી રહી, ગાંઠિયામાં પણ તેલ હોય એટલા માટે। હલકું તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું, 2 લવિંગ, 1 તજનો ટુકડો, 1 તમાલપત્ર અને 2 સૂકા મરચાં ઉમેરી હલકા આપણે એને સાતળી લઈશું। તો આ રીતે સતળાઈ જાય એટલે એક મોટી ડુંગળી એને ખમણીને કે પછી આ રીતે એકદમ ઝીણી એના ટુકડા કરી ઉમેરી દઈશું અને ડુંગળીને લગભગ 2 થી 3 મિનિટ જેવું તો એનો કલર બદલાય ત્યાં સુધી સાતળીશું। સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલી હળદર પણ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હજી હું 2 મિનિટ જેવું ડુંગળીને સાતળી લઈશ। તો ડુંગળીનો કલર તમે જોઈ શકો છો બદલાઈ ગયો છે, સારી રીતે સતળાઈ ગઈ છે। એટલે 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું। તો અહીંયા લસણનું પ્રમાણ વધારે, આદુનું પ્રમાણ ઓછું મેં ઉમેર્યું છે। મિક્સ કરી અને 2 મિનિટ જેવું તો લસણ અને આદુની કચાશ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે। તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી મેં લગભગ બીજી 3-1 મિનિટ જેવું સાતળી લીધું છે। તો એકદમ સારી રીતે ડુંગળી, આદુ અને લસણ સતળાઈ ગયા છે। હવે 3 ટમેટાની પ્યુરી આ રીતે કરી ઉમેરી દઈશું। અહીંયા ટમેટા તમારે ખમણીને ઉમેરવા હોય તો પણ ચાલે અને ટમેટામાંથી તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને ઢાંકી મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। ત્યાં સુધીમાં એક વાટકીમાં 4 ટેબલસ્પૂન જેટલું પાણી, એમાં 1 ટીસ્પૂન રેગ્યુલર લાલ મરચું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરી દઈશું। તો આ મસાલા આ રીતે તૈયાર કરી લઈશું પાણીમાં એટલે એનો સારો એવો ટેસ્ટ આવશે અને સાઈડમાં મૂકીશું। ટમેટાને થતાં લગભગ 4 થી 5 મિનિટ જેવું થયું છે। વચ્ચે મેં એકવાર મિક્સ કરી અને આ રીતે ટોટલ 5 મિનિટ જેવું થવા દીધું। એટલે આ રીતે તેલ આપણે બહુ વધારે નથી નાખ્યું પણ તો પણ થોડું તેલ આ રીતે ઉપર આવશે। હવે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, મીઠું બહુ વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું। ગ્રેવી અને કાજુ પ્રમાણે જ ઉમેરવાનું છે, ગાંઠિયામાં મીઠું ઓલરેડી હોય છે। તો આ રીતે મિક્સ કરી અને સારી રીતે થવા દઈશું। મિક્સ થઈ જાય એટલે જે મસાલા આપણે પાણીમાં પીગળ્યા હતા એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે હવે 3 થી 4 મિનિટ મસાલાઓને ટમેટા સાથે થવા દઈશું। તેલ અલગ થઈ જાય મસાલામાંથી આ રીતે એટલે આપણે
2 થી 3 ટેબલ સ્પૂન ખારી શીંગનો પાવડર કે પછી મિક્સ જે ખાટું મીઠું ચવાણું આવે એનો પાવડર પણ તમે ઉમેરી શકો છો. તો મિક્સરમાં ક્રશ કરી ઉમેરી દેવાનું અને આ રીતે તેલ અલગ થાય એટલે 1.5 કપ પાણી ઉમેરીશું. તો ગાંઠિયા પાણી બહુ પીવે એટલે પહેલેથી તમારે જો 2 કપ જેટલું પણ રસો વધારે રાખવો હોય તો પાણી તમે ઉમેરી શકો છો. હવે ઢાંકી એને 4 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. ત્યાં સુધીમાં એક બાઉલમાં 1 કપ બાજરીનો લોટ લઈ એને ચાળી લેશું. ચડાઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, મિક્સ કરી દઈશું અને હવે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને ખૂબ જ સારી રીતે મસળી અને લોટ બાંધવાનો છે. આ લોટ રોટલીનો લોટ જેવો સોફ્ટ હોય. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે એને મસળી અને લોટ બાંધીશું. અહીંયા 1 કપ લોટ માટે મને 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો તમને 1/4 કપ આજુબાજુ ઓછું કે વધુ થોડા પાણીની પણ જરૂર પડે. તો લોટ બહુ વધારે પડતો સોફ્ટ નથી આપણે બાંધવાનો. આ રીતે હાથમાં તમને ચીપકે નહીં એવો લોટ હોવો જોઈએ. હથેળીના ઉપરના ભાગથી લગભગ આપણે એને 3 થી 4 મિનિટ જેવો મસળી લઈશું. જો લોટ વચ્ચે ડ્રાય લાગે તો થોડા 2 થી 3 ટીપા પાણીના ઉમેરવાના. લગભગ મેં એને 3 થી 4 મિનિટ જેવો લોટને મસળી લીધો અને એકદમ સ્મૂથ થઈ ગયો. જેટલો તમે લોટ મસળશો એટલો તમારો રોટલો ખાવામાં સારો બનશે. તો આ રીતે એકદમ સારી રીતે હવે લોટને મેં મસળી લીધો છે, એનો બોલ બનાવી લીધો, એમાંથી 2 ભાગ કરી લઈશું અને આ રીતે એના લુવા બનાવી લઈશું. તો આ રીતે તો એક લુવો મેં બનાવી લીધો. બીજો આ રીતે તમારે એકદમ લોટને હાથેળીમાં મસળી લેવાનો. આ રીતે રાઉન્ડ બનાવી અને પછી આ રીતે તમારે એને ફ્લેટ કરી દેવાનો. તો આ રીતે લુવો તૈયાર છે. હવે તમે 2 રીતે વણી શકો છો. એક તમે બટર પેપર પર મૂકી અને ડાયરેક્ટ વેલણથી વણી શકો છો, નહીંતર 2 પ્લાસ્ટિક વચ્ચે રાખી અને પણ વણી શકો છો. તો પહેલી રીતમાં આ રીતે હું બટર પેપર લઈ લઈશ અને એમાં આપણે આ લુવો મૂકી દઈશું. લોટ એટલો બધો ઢીલો નથી કે ઉપર તમારે પણ પ્લાસ્ટિક મૂકવું પડે. તો આ રીતે એકદમ હળવા હાથે પ્રેશર થોડું હળવું હળવું દઈ અને વણીશું અને આ રીતે પેપર ફેરવતા જઈશું અને એકદમ સારી રીતે એક સરખું રાઉન્ડ ગોળ રોટલીની જેમ આવો મીડિયમ થીક એવો રોટલો વણી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો તૈયાર છે. તો આ પહેલી રીત. બીજી રીતમાં તો તમારે આ રીતે ઉપાડી લેવાનો રોટલાને. તમે કવર આ રીતે લેશો એટલે રોટલો તમારો હાથમાં આવી જશે. તો આ રીતે. અને હવે બીજી રીતમાં આ રીતે મેં પ્લાસ્ટિક લીધું છે, થોડું અમથું મેં પાણી લગાવ્યું છે અને બીજો લુવો જે કર્યો એ આપણે આમાં મૂકી દઈશું. એના પર પ્લાસ્ટિક મૂકી દઈશું અને આપણે વેલણના મદદથી હળવા હાથે પ્લાસ્ટિકને પણ ફેરવતા જઈ અને વણી લેશું. તો આ રીતે એકદમ સરળ રીતે હાથેથી જો તમને ન આવડતો હોય તો આ રીતે એકદમ ઇઝી છે અને એકદમ સરળ રીતે તમે વણીને પણ રોટલા જેવા બહાર ઢાબામાં મળે તો ઢાબામાં આ રીતે એક સરખા નાના નાના રોટલા બનતા હોય છે. તો આ રીતે તમે એવા જ ઘરે બનાવી શકો છો. તો આ રીતે મેં રોટલો હાથમાં હું લઈ લઈશ અને તમે જોઈ શકો છો રોટલો તમારે જેટલો પાતળો વણવો હોય એટલો તમે વણી શકો છો. હવે અહીંયા મેં તાવડી ગરમ કરી લીધી છે. પાણીની છાટ નાખી તમારે ચેક કરી લેવાનું. પહેલાં બને તો નાનો રોટલો તમારે નાખી ચેક કરી લેવાનું કે બરાબર તપી ગયું છે. આ રીતે એક સાઈડ જે સાઈડ આપણે ઉપરની સાઈડ હોય એ પહેલાં નીચે નાખીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ હાઈ સાઈડ લગભગ મેં એને 1 મિનિટ જેવું થવા દીધું. પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું. તો એક સાઈડ કાચો પાકો શેકી અને પછી સાઈડ ચેન્જ કરી 1 મિનિટ ઉપર હવે બીજી સાઈડ હાઈ ફ્લેમ પર થોડી વાર માટે થવા દઈશું અને પછી તમે જોઈ શકો છો ઇઝીલી નીકળી જશે. આ એકદમ સારી રીતે પાછળથી હવે એને આપણે શેકી લઈશું અને હવે ફેરવી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરીશું અને આ રીતે થોડી જ વારમાં રોટલો ફૂલી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ રોટલીની જેમ ફૂલેલા ફૂલેલા તમારા રોટલા આ રીતે બનશે. જો તમે આ રીતે બનાવશો તો રોટલો તૈયાર છે. તમે જોઈ શકો છો એ જ રીતે મેં બીજો રોટલો જે વણ્યો એને પણ આપણે શેકી લેશું. તો એ પણ તમે જોઈ શકો છો એકદમ ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો બધા રોટલા એ રીતે બનાવીશું. શાકને ઉકળતા લગભગ હવે 5-1 મિનિટ જેવું થયું છે. તમને જો લાગે અહીંયા પાણી ઓછું થયું છે તો થોડું તમે ઉમેરી શકો છો. હવે આપણે કાજુ જે સાતળીને રાખ્યા છે એ ઉમેરીશું. થોડા મેં ગાર્નિશિંગ માટે બચાવ્યા છે. મિક્સ કરી દઈશું અને 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. મિક્સ કરી અને ઢાંકી 1 થી 2 મિનિટ જેવું થવા દઈશું એટલે આપણી આ ગ્રેવી તૈયાર છે. તો હવે કાજુ પહેલેથી તમારે ઉમેરી દેવાના. ગાંઠિયા છે એ સર્વિંગ પહેલાં જ ઉમેરવાના.
તો અહીંયા થોડો ચટપટો ટેસ્ટ દેવા માટે 1 ટીસ્પૂન જેટલો મેં ગોળ ઉમેરી દીધો છે. 2 મિનિટ પછી ગોળ પીગળી જાય ત્યાં સુધી થવા દઈશું. 1 મિનિટ જેવું મેં એને ઢાંકીને થવા દીધું અને હું તરત જ સર્વ કરવાની છું. એટલે આ રીતે તમે જોઈ શકો છો તેલ ઉપરથી અલગ થઈ જાય એટલે લીલા ધાણા ઉમેરી દઈશું. તો ચટપટું ટેસ્ટી એવું શાક તૈયાર છે. હવે સર્વ કરતા ટાઈમે લીંબુ જો તમને જોવે તો ઉમેરવાનું. હું લીંબુ નથી ઉમેરી રહી, તમારે લીંબુના થોડા ટીપા પણ ઉમેરી શકો છો. અને સર્વ કરતાં પહેલાં જ આપણે એમાં 1/4 કપ જેટલા ગાંઠિયા, તો જે નાયલોન ગાંઠિયા મળે છે એ મેં ઉમેર્યા છે. મિક્સ કરીશું. તરત જ ગાંઠિયા આ ગ્રેવીને સોક કરી લેશે, એટલા માટે તમારે ગાંઠિયા સર્વ કરતાં પહેલાં જ થોડી વાર પહેલાં ઉમેરવાના. અહીંયા ગ્રેવી તમારે પહેલેથી એડજસ્ટ કરવાની. તો અહીંયા 1.25 કપ જેટલું કે 2 કપ જેટલું પણ પાણી ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું અને શાક આપણું તૈયાર છે. તો ગરમ ગરમ શાકને સર્વિંગ બાઉલમાં કાઢીશું. સાથે સાતળેલા વઘારેલા મરચાં એકદમ ટેસ્ટી એવા, ચટપટા, બહુ ટેસ્ટી એવા લાગે. તમે જો આખા મરચાંના ટુકડા કરતા હોય તો આ બાઇટિંગ સાઇઝના મરચાં બહુ જ ખાવાની મજા પડશે. ગોળ સાથે બાજરીનો રોટલો, અને બાજરીનો રોટલો હું તમને બતાવી દઈશ. આ રીતે તમે એને કટ કરશો તો એના 2 લેયર અલગ, જેમ રોટલીના પડ છૂટા પડે એ જ રીતે તમે જો આ રીતે વણીને બનાવશો તો પરફેક્ટ રોટલો થશે. ઉપર ઘી, ગરમ ગરમ રોટલો હોય ત્યારે તો આ રીતે ઘી લગાવી દઈશું. માખણ પણ જો તમારા પાસે હોય તો એ પણ તમે લગાવી શકો છો. પાપડ, છાશ અને સાલડ સાથે તમે ગરમ ગરમ આ કાઠિયાવાડી કોમ્બો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો ગરમ ગરમ રોટલો અને સાથે કાજુ ગાંઠિયાનું ચટપટું શાક અને મરચાં વઘારેલા એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.